કોબીનું શાક બની ગયું છે। તમને આ વિડીયો પસંદ આવ્યો તો પ્લીઝ શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો। હેલો ગાઈસ, આજે આપણે બનાવશું કોબીનું શાક। એ મેં પહેલાંથી ઝીણી ઝીણી સમારીને રાખી છે। મેં આમાં પાણી નાખ્યું છે। ગેસ ચાલુ કરીશું। હવે આમાં આપણે થોડું તેલ નાખીશું। આપણું તેલ ગરમ થઈ ગયું છે। હવે આપણે એમાં રાઈ નાખીશું, થોડું જીરું નાખીશું અને લહેસુન નાખેંગે। હવે આપણે આને મિક્સ કરીશું। હવે આપણે આમાં હળદર નાખીશું, એક ચમચી મરચું, સ્વાદ અનુસાર મીઠું। હવે આને મિક્સ કરીશું। ગાઈસ, હવે આપણે આને થોડી વાર ઢાંકી દઈશું। દેખો ગાઈસ, કોબીનું શાક બની ગયું છે। તમને આ વિડીયો પસંદ આવ્યો તો પ્લીઝ શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો।